In this video, we study about forging process. Forging is process of plastically deformed metal or alloy to a specific shape by a compressive force exerted at elevated temperature by some external agency like hammer, press, rolls, dice, or by an upsetting machine. Bolts, nuts, nails, cams, crankshaft, connecting rod, axle, etc. are produced by forging process. ફોર્જિંગ પ્રોસેસ એટલે શું કે આ એક એવી પ્રોસેસ છે કે જેમાં મેટલને પ્લાસ્ટિકલી ડિફોર્મ કરવામાં આવે છે કોઈક સ્પેસિફિક શેપની અંદર બાય એપ્લિકેશન ઓફ કમ્પ્રેસિવ ફોર્સ. ઓકે, અને જે મેટલને તમારે શેપ આપવો હોય એ મેટલને એના રિક્રિસ્ટલાઇઝેશન ટેમ્પરેચર ઉપર હીટ કરવામાં આવે છે બટ બિલો મેલ્ટિંગ પોઈન્ટ સુધી. ઓકે, અને પછી એક્સટર્નલ ફોર્સ આપવા માટે હેમર યુઝ કરી શકો અથવા તો પ્રેસ ટૂલ યુઝ કરી શકો અથવા તો રોલર યુઝ કરી શકો અથવા તો ડાય યુઝ કરી શકો અથવા તો અપસેટિંગ મશીન યુઝ કરી શકો. Classification of forging. On the basis of process, open die forging, closed die forging. On the basis of equipment, drop forging, power forging, hand forging, machine forging. Again જોઈએ forging process, open die forging, closed die forging. In open die forging, there is another two, hand forging, power forging. In a power forging, there is a two types, power hammer forging and press forging. In a closed die forging, drop forging, press forging, machine forging. Let's study one process, open die forging. Here you see open die forging. This process is also known as a Smith die forging or flat die forging. આ પ્રોસેસ છે તે સ્મિથ die forging અથવા તો flat die forging તરીકે પણ ઓળખાય છે. The operation is carried out between two flat dies of very simple shape, generally between the bottom surface of hammer and top surface of anvil. આ ઓપરેશનની અંદર બે ફ્લેટ ડાયની વચ્ચે વર્કપીસને મૂકીને એને શેપ આપવામાં આવે છે. ઓકે, the workpiece reduce their height plastically deformed by compressing it. વર્કપીસ છે તે પોતાની હાઇટ રિડ્યુસ કરે છે અથવા તો વર્કપીસ પોતાનો શેપ છે તે ચેન્જ કરે છે ડ્યુ ટુ ધ કમ્પ્રેસિવ ફોર્સ. This process is used for mostly large objects or when the number of parts produced is small and to perform the workpiece for closed die forging. આ પ્રોસેસ છે મોસ્ટલી મોટા ઓબ્જેક્ટ માટે, લાર્જ ઓબ્જેક્ટ માટે, નંબર ઓફ વર્કપીસ જ્યારે વધારે હોય ઓછા હોય ત્યારે, અને જ્યારે ક્લોઝ ડાય ફોર્જિંગ માટે પ્રી વર્કપીસને પ્રિપેર કરવાનો હોય ત્યારે. આનું જે ટૂલિંગ છે એટલે કે આની અંદર જે ઇક્વિપમેન્ટ યુઝ થાય છે તે એકદમ સિમ્પલ છે અને મોંઘા પણ નથી, ઇનએક્સપેન્સિવ છે અને એલો ધ પ્રોડક્શન ઓફ લાર્જ વેરાયટી ઓફ શેપ્સ. ઓકે, અહીંયા તમે ફિગરની અંદર જુઓ તો અહીંયા અપર ડાય આપેલી છે અને અહીંયા લોઅર ડાય આપેલી છે. અપર ડાય અને લોઅર ડાયની વચ્ચે અહીંયા વર્કપીસ મૂકેલો છે. વર્કપીસની ઓરિજિનલ શેપ છે તે અહીંયા આપેલો છે. ઓકે, આ વર્કપીસ છે અને અપર ડાય અને લોઅર ડાયની વચ્ચે મૂકીએ અને અપર ડાય છે તેને હાઈ કમ્પ્રેસિવ ફોર્સ આપીએ જેના લીધે વર્કપીસનો શેપ છે તે ચેન્જ થાય છે. અહીંયા વન સ્ટેજ છે, આ સેકન્ડ સ્ટેજ છે અને આ ફાઇનલ પ્રોડક્ટ તમને અહીંયા બતાવેલી છે. સેમ એવી રીતના એ નીચે છે, ઇન્ટરનલ ડાયામીટર છે તે ઇન્ક્રીઝ કરે છે. ઓકે, નીચે છે તે લોઅર ડાય આપેલી છે અને ઉપરની બાજુ છે તે અપર ડાય આપેલી છે. સેમ વસ્તુ અહીંયા છે. ઓકે, અને આ 1, 2 એન્ડ 3 સ્ટેજની અંદર વર્કપીસ છે તેને કમ્પ્લીટ કરે છે. Closed die forging. This process is also called impression die forging. આ પ્રોસેસને impression die forging પણ કહે છે. In this, metal is deformed under high pressure between two dies or in a closed cavity that contain a profile of desired part. એટલે કે આ પ્રોસેસની અંદર મેટલને ડિફોર્મ કરવામાં આવે છે અંડર હાઈ પ્રેશર બિટવીન ટુ ડાઈસ. ઓકે, અહીંયા ફિગરની અંદર જુઓ તો બે ડાય આપેલી છે, અપર ડાય અને લોઅર ડાય. ઓકે, હવે આ બંને ડાયને જ્યારે ભેગી કરશે ત્યારે તમને કંઈક આવી કેવિટી મળશે. ઓકે, closed die forging are commonly used where mass production of identical and more complex shapes of greater accuracy are required.
ક્લોઝ ડાય ફોર્જિંગ જનરલી ક્યારે યુઝ થાય છે કે જ્યારે માસ પ્રોડક્શનની રિક્વાયરમેન્ટ હોય અને કોમ્પ્લેક્સ શેપ્સ વધારે હોય અને વધારે એક્યુરેસીની રિક્વાયરમેન્ટ હોય ત્યારે ક્લોઝ ડાય ફોર્જિંગ છે તે યુઝ થાય છે. ધ પ્રોસેસ પ્રોવાઈડ પ્રિસિઝન ફોર્જિંગ વિથ ક્લોઝ ડાયમેન્શનલ ટોલરન્સ. આ પ્રોસેસ છે તે હાઈ પ્રિસિઝન આપે છે વિથ ક્લોઝ ડાયમેન્શન ટોલરન્સ. નોર્મલી યુઝ ફોર ધી સ્મોલર કમ્પોનન્ટ. તે સ્મોલર કમ્પોનન્ટ માટે છે તે યુઝ થાય છે. ક્લોઝ ડાય ફોર્જિંગ આર એક્સપેન્સિવ એઝ કમ્પેર ટુ ઓપન ડાય ફોર્જિંગ. અહીંયા તમે ફિગરની અંદર જુઓ તો 3 સ્ટેજ બતાવેલા છે. તો ફર્સ્ટ સ્ટેજની અંદર તમે જુઓ છો તો કે અપર ડાય છે તે અપ પોઝિશનની અંદર છે અને લોઅર ડાય છે તેને ફિક્સ કરેલી છે. ઓકે, અને બંને ડાયની વચ્ચે જે જગ્યા છે ત્યાં વર્કપીસ છે તે મૂકેલો છે. સેકન્ડ સ્ટેજની અંદર અપર ડાય છે તે હાઈ પ્રેશર ફોર્સથી સાથે નીચે આવે છે અને એ ફોર્સના લીધે એની વચ્ચે જે વર્કપીસ મૂકેલો છે તેનો શેપ છે તે ચેન્જ થાય છે અને જે ડાયનો શેપ છે એમાં બેસી જાય છે. થર્ડ સ્ટેજની અંદર બંને ડાય છે તે ભેગી થાય છે અને બંને ડાય ભેગી થવાથી ડાયની જે કેવિટી બને છે કેવિટી જેવો શેપ અહીંયા વર્કપીસનો બને છે અને જેટલી વધારાની મટીરિયલ છે તે ડાયની વચ્ચે જે જગ્યા રહેલી છે ત્યાં જતું રહે છે અને જે બીજું ઇન્ડિકેશન આપે છે કે કમ્પોનન્ટ છે તે ફૂલ્લી ડાય કેવિટીમાં ફિટ થઈ ગયો છે. ઓકે, અને આ જે વધારાનું મટીરિયલ નીકળે છે તેને ફ્લેશ કહેવાય છે. અહીંયા એક સ્પેનર બનાવવાની મેથડ ફિગર આપેલી છે. અહીંયા તમે જુઓ તો આ જે બતાવ્યું છે તે ફ્લેશ આપેલું છે. ઓકે, આ ફિગરની અંદર જોઈએ પહેલા. ઓકે, આ અપર ડાય આપેલી છે, આ લોઅર ડાય આપેલી છે. લોઅર ડાયની નીચે તમે જુઓ કે આ કેવિટી આપેલી છે. ઓકે, સેમ કેવિટી છે ત્યાં અપર ડાયની નીચે આપેલી હશે. આ તમારો હીટ બ્લેન્ક છે. આ હીટ બ્લેન્કને તમે અહીંયા ડાય ઉપર મૂકી દો અને ઉપરથી હાઈ પ્રેશર આપો એટલે આ જે સ્પેનર જેવો શેપ છે તેવો શેપ છે તે અહીંયા બની જશે, જે અહીંયા બાજુની ફિગરમાં બતાવેલું છે. આ ફિગરની અંદર તમે જુઓ તો આ શેપ છે, આ મેટલનો શેપ છે તે ડાયના શેપની અંદર છે તે બેસી ગયો છે અને આ જે સાઈડમાં જે મટીરિયલ દેખાય છે તે ફ્લેશ છે. જે મટીરિયલ મેં અહીંયા ફિગરની અંદર કીધેલું હતું એ મટીરિયલ અહીંયા ફ્લેશ છે. હવે આ મટીરિયલને કટ કરીને સ્પેનરને ફાઇનલ ફિનિશિંગ આપીને ક્લોઝ ડાયની હેલ્પથી તમે સ્પેનર જેવા કમ્પોનન્ટ તમે પ્રિપેર કરી શકો છો. ઓકે, હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ડ્રોપ ફોર્જિંગ વિશે છે તે સ્ટડી કરીશું. થેન્ક યુ.